નામ છે ભાવના ખત્રી. હું મારું ઇન્ટ્રોડક્શન આપું તો હું પહેલાં તો હાઉસવાઈફ છું, પહેલાં મારું ઘર પછી મારું આ કેરિયર. હું એક આર્ટિસ્ટ છું, ચિત્રકાર છું અને મારામાં જે હુનર છે એ હું ક્લાસ દ્વારા બહાર કાઢું છું અને બચાવને શીખાડું છું. આ 22 વર્ષ થયા મને આ ફિલ્ડમાં, હું બચાવને ટાઈમે ટાઈમ પીરસતી રહું છું. હું મુંબઈ ગઈ, ત્યાં વળી પાછા મેં ક્લાસ કર્યા, એવી રીતે કરી કરી અને હું અપગ્રેડ થતી ગઈ અને મારા છોકરાઓને હું પીરસતી ગઈ. આજે પેઢી બદલી ગઈ, જેમ કે પહેલાં મા હતી હવે એમના બચ્ચાઓ પણ મારી પાસે આવે છે. અને અત્યારે રિસન્ટલી જ મેં કોર્સ કર્યો છે 1 વર્ષનો, સર્ટિફિકેટ વિપિન સોની અને કવિતા સોની પાસે ભૂજ છે. આર્ટ એટલે એક આપણા હૃદયમાંથી જે નીકળે છે, જે આપણને કરવાથી આનંદ મળે છે. તમે કાંઈ પણ આજે લઈને બેસો, સંગીત છે, તમે ગીત ગાઓ છો, તમે કાંઈ પણ લખો છો, તમે કાંઈ પણ પેઇન્ટિંગ કરો છો, એમાં તમને આનંદ મળે છે, એ આર્ટ છે. આજે તમે અગર હાઉસવાઇફ છો અને રસોડામાં છો અને તમે જો અગર રોટલી પણ એટલી સરસ રીતે બનાવો છો તો એ પણ એક આર્ટ જ છે. એટલે આર્ટ એટલે તમારા અંદરથી નીકળેલો આનંદ. તમે અગર કોઈ પણ એવું ડિઝાઇનિંગ ક્ષેત્રમાં જાઓ છો, જેમ કે ફેશન ડિઝાઇનિંગ છે, ટેક્સટાઇલ ડિઝાઇનિંગ છે, તો એમાં એ લોકો લાઇન નહીં શીખાડે, એમાં ડાયરેક્ટ ફિગર કે ડાયરેક્ટ ડિઝાઇન બનાવવાનું કહેશે. એ જે લાઇન બનાવવાની છે ને, એ અહીંયા તમને શીખવા મળે છે. તમે લોકોને અગર આર્કિટેક્ટમાં જવું હોય તો નાટાની એક્ઝામ છે, તો નાટાની એક્ઝામ માટે ડ્રોઈંગ કમ્પલસરી છે, તો એ અહીંયા બધા શીખવા આવે છે. ફાઇન આર્ટ્સમાં જવું છે જેને, તો જે બધા 8th માં 9th માં અત્યારે છે એ લોકો 1 વર્ષની અહીંયા પ્રેક્ટિસ કરે છે અને પછી ફાઇન આર્ટ્સ કોલેજમાં જાય છે, ત્યારે એ લોકોનો કોલ અચૂક આવે. તમે ડ્રોઈંગ એને ન સમજતા જાઓ, એ કેરિયર માટે બહુ જ કામ. તમે આર્કિટેક્ટમાં જાઓ છો, કાંઈ પણ ડિઝાઇનિંગ ક્ષેત્રે જાઓ છો, કે તમે આજે તમારા પેઇન્ટિંગ બનાવીને એક્ઝિબિશન કરો છો, તમે આજે વોલ ઉપર પેઇન્ટિંગ કરો છો, એ બધું તમને આ કેરિયરમાં કામ મળશે. ઇવન તમને એઝ એ ટીચર જોબ મળશે સ્કૂલમાં. મને પણ એટલા બધા ઓફર આવ્યા હતા, પણ મને હતું કે મારા જે પર્સનલ જે બચ્ચાઓ છે એમને હું ડેવલપ કરું. આજે મેં નામ કમાડ્યું છું, હું પૈસા પણ કમાઉં છું. એવું નથી કે પૈસા ભલે આપણે સેકન્ડ આપીએ પાડે, આજે આનંદ કેટલો મળે છે. આજે સૌથી મોટામાં મોટું મારું અચીવમેન્ટ થયું ને, આ બધી બાળકોની ખુશી છે. જે આજે ક્યાં પણ હું જાઉં છું મને રિસ્પેક્ટ આપે છે, હું એટલી બધી રિસ્પેક્ટ અર્ન કરી છે. અને પૈસા તો આવે જ છે, આજે ખુશી સાથે પૈસા આવે એ આ ફિલ્ડમાં આવે. અમે બંને ફેશન ડિઝાઇનિંગ કર્યું છે અને પછી અહીંયા આવ્યા છીએ. પણ અહીંયા જે અમે શીખ્યું છે ફેશન ડિઝાઇનિંગમાં બહુ બેઝિક શીખવાડ્યું હતું, અહીંયા અમને બહુ ડિટેલમાં અને સારી રીતે શીખવાડ્યું છે અને બહુ યુઝફુલ છે. અને ફિગર્સ ને બધું જે છે એ બહુ કામ આવે છે, કલરિંગ છે એ બધું બહુ યુઝફુલ છે અમારા માટે. જૈસે હમ કરિયર ઓર હોબી મેં કભી કભાર અટક જાતે હૈ, તો જો ઇન્સ્ટિટ્યૂટ્સ હોતે હૈ વો હમારા કરિયર તો હમે દિલા દેતે હૈ, લેકિન જો હોબીઝ હોતી હૈ વો ઇન ક્લાસીસ સે હી પૂરી હોતી હૈ. મેં ખુદ ભી એક પેઇન્ટિંગ ક્લાસ ચલાતી થી, ઉસમે મુઝે કઈ પ્રોબ્લેમ્સ આતી થી, તો મેં યહાં ઓલ ઇઝ વેલ ગ્રુપ મેં જોઈન હુઈ. ભાવના મેમ સે મેને બહોત સારી સ્કેચિંગ ઓર શેડિંગ ચારકોલ કા વર્ક સીખા, જિસે મુઝે મેરી પેઇન્ટિંગ્સ કે ક્લાસીસ મેં ભી મુઝે બહોત અચ્છા હેલ્પ મિલા, એન્ડ કલર શેડિંગ મિક્સિંગ મેં ભી મેરે કો બહોત હેલ્પ મિલી હૈ. છોકરા જ્યારે બારે ભણવા ગયા અને બંને છોકરા બારે ગયા પછી એકદમ ડિપ્રેશનમાં આવી ગઈ, ત્યારે આ 19મેમાં આવી અને ડ્રોઈંગ કર્યું. આ ખાલી ક્લાસ નથી, ડ્રોઈંગ કરાવવા પૂરતું નથી, મોટિવેશન છે અને બધી જ રીતે આ ક્લાસમાં સારું મળશે બધાને. હું અંચાળથી અહીંયા આવું છું. મેં મેરેજ પહેલાં બી 1 વર્ષનું અહીંયા કરેલું છે અને મેમ પાસે ઘણું બધું શીખેલું છે. હવે મારે અંજારમાં ત્યાં ક્લાસીસ ખોલવા છે, એના માટે કરીને હું આગળનું શીખવા માટે હું અહીંયા મેમ પાસે આવું છું. જેમ કે એક આર્ટિસ્ટનું એક માસ્ટરપીસ હોય જે ઇનર બહાર આવે, એટલે મારે એક્ઝિબિશનમાં કંઈક નવું પીરસવું, એટલે મેં કીધું ચલો કંઈક મેસેજ આપો કોઈને. એટલે મેં આ 9 મહિના જે માનું પેટ એ બતાવ્યો છે. આ જે બધા મેં પિક્ચર બનાવ્યા છે મેં પેપર ઉપર બનાવ્યા છે અને સોફ્ટ પેસ્ટલ પાવડર આવે છે જે આંગળીથી અને કપડાથી સ્પ્રેડ થાય છે, મેં આ બધા એનાથી કર્યા છે. પહેલાં પેઇન્ટિંગને મને બનાવતા 1 મહિનો લાગ્યો હતો અને મારા એક્ઝિબિશનને 2 જ મહિનાની બહાર હતી. હવે હું શું કરું? પછી 8 8 મેં 1 મહિનામાં કમ્પ્લીટ કર્યા. જ્યારે પહેલો મહિનો હોય છે ને ત્યારે જે બાળકનું હાર્ટ બીટ કરતું હોય છે, એટલે ક્યારે પણ અવશ્ય નહીં કરવાનું એ મેસેજ મેં આપ્યો છે. દેન 2nd મંથમાં એના ફિંગર કર કરવા માંડે છે, એટલે મેં એને ફિંગર આપી અને એના હાથમાં બધા રમકડા પકડાવ્યા છે મધાપુરમાં. દેન એમને એક ટેસ્ટ આવે છે 3rd મંથમાં જ, 4th મંથમાં એનું લિસનિંગ પાવર વધે છે,
देन एना बोन डेवलप थाय छे, देन एना हाड़का डेवलप थाय छे, પછી એને લાઈટ રિફ્લેક્ટ થાય છે માના પેટમાં, એનું મગજ ડેવલપ થાય છે, એની બ્રીથ, એના લંગ્સ બધા મજબૂત થાય છે. એ બધું મેં બતાવ્યું 9મા મહિનામાં એકદમ બેગ બેગ પેક કરી અને બહારની દુનિયામાં આવવા માટે તૈયાર થઈ જાય છે. એટલે તમને લોકોને કાંઈ પણ ટ્રેનિંગ લેવી હોય કે હવે કયા ફિલ્ડમાં જવું છે, કેવી રીતે આમાં આગળ વધવું છે, તો તમારે ઓલ ઇઝ વેલનો એટલે કે મારું ભાવના ખત્રીનો સંપર્ક કરવાનો અથવા તો રોટરી ક્લબમાં સંપર્ક કરવાનો. એ પણ તમને બહુ સરસ ગાઈડલાઇન આપશે કે મારો સંપર્ક કરાવશે. મારું એડ્રેસ છે ઓલ ઇઝ વેલ ક્લાસીસ, B82 શક્તિનગર.